નમસ્કાર મિત્રો, અમારી ગુજુરસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે પટ્ટી ભજીયા બનાવીશું, જે લાલ મરચાના બનતા હોય છે. મેં આ રીતે 250 લાલ મરચાં લીધા છે. તો ચાલો આજે આપણે પટ્ટી ભજીયા બનાવીએ. તો આપણે એક કાથરોટ લઈ તેમાં આપણે મરચાંની પટ્ટી કાપી લઈશું. તો આપણે બિયાનો ભાગ કાઢી લેશું. તો આ રીતે મેં બધા મરચાં કાપી લીધા છે. તો હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું બધા. મેં અહીંયા થોડુંક લીલું લસણ લીધું છે, એ નાખી દઈશું. એક કટકો આદુ જે મેં સીણી લીધું છે એ પણ નાખી દઈશું. 2 ચમચી મરી પાવડર, થોડાક લીલા ધાણા, સ્વાદ અનુસાર મીઠું, 1/2 ચમચી ખાંડ, એક નાની વાટકી લીંબુનો રસ નાખી બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં બેચનનો લોટ નાખી દઈશું. થોડો થોડો લોટ નાખતા જાઉં અને મિક્સ કરતું જાઉં. હવે આપણે તેમાં 2-3 ચમચી જેટલું પાણી નાખીશું. આપણે લીંબુ વધારે નાખ્યું છે એટલે પાણી ઓછું નાખવાનું. તો આ રીતે આપણે પટ્ટીનો મસાલો બધો તૈયાર કરી લીધો છે. તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે તેમાં તળી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. પટ્ટી બધી તળી લેશું. પટ્ટી એક એક કરીને નાખ. આ રીતે થોડી લાલ થઈ જાય
રીતે આપણી પટ્ટી ચડી ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધી પટ્ટી તળી લેશું. તો મિત્રો તૈયાર છે આપણા પટ્ટી ભજીયા.